कोरोना हजू गयो नथी, तहेवारों में विशेष सावचेती राखवी जरूरी, वैक्सीन शोधवा वैज्ञानिकों व्यस्त, पीएम मोदी नू देश ने नाम संबोधन। पीएम मोदी ना संबोधन पहला राहुल गांधी ए कर्यु ट्वीट, चीन ने भारत बाहर क्यारे हाकी ते माटेनो राहुल गांधी ए सवाल। ताइवान साथे भारत नी ट्रेड डील पर चीन विफर्यू। बिहार विधानसभा चूंटणी परना ओपिनियन पहला एनडीए ने स्पष्ट बहुमती, महागठबंधन 100 बैठक अंदर समेटावानो चिराग पासवानो सुपड़ा साफ। मध्यप्रदेश सांस्कृतिक मंत्री उषा ठाकुर विवादास्पद निवेदन, कहूं आतंकवादी मदरेसा में उछरे। अमेरिका नवा H1B वीजा विरुद्ध कोर्ट में पहुंचा 17 संगठनों, नियम आयोजन वगरनो अनियमित रूपे अमल में मुकायो। वडाप्रधान नरेन्द्र मोदी आज राष्ट्रजोग संबोधन कर्यु। संबोधन में वडाप्रधाने नागरिकों ने कोरोना गयु नथी तेवो कहता वैक्सीन न आवे त्यां सुधी सावधानी वर्तवा कह्युं छे, साथे ज वैक्सीन माटे सरकारनी कटिबद्धता पण दर्शावी छे। अमुक सरकारी प्रतिबंधों उठी गया, लॉकडाउन गयु, कोरोना गयो नथी। राष्ट्रजोग संबोधन करता वडाप्रधाने देशवासियों ने कोरोना थी सावधान रहवा तमाम सूचनों कर्या छे। वडाप्रधाने स्पष्ट कही दीधु छे के कोरोना गयो नथी अने देश कोरोना सामे लड़ाई जीत्यो नथी। कि कई लोगों ने अब सावधानी बरतना या तो बंद कर दिया है या बहुत ढिलाई ले आए हैं, ये बिल्कुल ठीक नहीं है। अगर आप लापरवाही बरत रहे हैं, बिना मास्क के बाहर निकल रहे हैं, तो आप अपने आप को, अपने परिवार को, अपने परिवार के बच्चों को, बुजुर्गों को उतने ही बड़े संकट में डाल रहे हैं। भीड़ वच्चे कोरोना हयात छे, बेदरकार लोको समाज ने संक्रमित करे छे। वडाप्रधाने कोरोना ने सामान्य गणी बेदरकारी दाखवता लोको सामे नाराजगी दर्शावी छे अने कह्युं छे के एक बेदरकार व्यक्ति आखा समाज ने संक्रमित करे छे। त्योहारों के इस मौसम में बाजारों में भी रौनक धीरे धीरे लौट रही है, लेकिन हमें ये भूलना नहीं है कि लॉकडाउन भले चला गया हो, वायरस नहीं गया है। बीते 7-8 महीनों में वैक्सीन आवी रही छे, वैक्सीन न आवे त्यां सुधी तकेदारी ज वैक्सीन छे। वडाप्रधाने वैक्सीन आवी रही छे तेवा आप्या संकेत, परंतु वैक्सीन न आवी जाए त्यां सुधी सावधानी ने ज वैक्सीन मानवानी सलाह आपी छे। इस महामारी की वैक्सीन नहीं आ जाती, हमें कोरोना से अपनी लड़ाई को रत्ती भर भी कमजोर नहीं पड़ने देना है। कोरोना की वैक्सीन जब भी आएगी, वो जल्द से जल्द प्रत्येक भारतीय तक कैसे पहुंचे, इसके लिए भी सरकार की तैयारी जारी है। एक एक नागरिक तक वैक्सीन पहुंचे, इसके लिए तेजी से काम हो रहा है। वैक्सीन माटे कटिबद्ध छे सरकार, वैक्सीन आवशे ते तमामने मळशे। वडाप्रधान मोदी ए कोरोना सामे लड़वा माटे वैक्सीन लावानी प्रतिबद्धता पण दर्शावी। वडाप्रधाने देशवासीओने आश्वस्त कर्या के तमाम देशवासीओ सुधी वैक्सीन पहोंचाडवा सरकार कटिबद्ध छे। वडाप्रधाने बे टूंक शब्दोमां कोरोना सामेनी जंगनो एकमात्र हथियार सावधानी छे तेवुं स्पष्ट कर्युं छे।
ત્યારે દેશવાસીઓને પણ વડાપ્રધાનની સલાહ માની તકેદારી રાખી સરકારને કોરોના સામેની જંગમાં સહકાર આપવો જોઈએ. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. વડાપ્રધાન મોદી દેશને સંબોધન કરે તે પહેલા જ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન મોદી પર પ્રહારો કર્યા. વડાપ્રધાન સામે સવાલ ઉઠાવતા રાહુલે પૂછ્યું નાખ્યું કે ભારતની જમીનથી ચીનને ક્યારે ભગાવશો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાહુલનો સવાલ, ભારતની જમીન પરથી ચીનને ક્યારે ભગાવશો, કઈ તારીખે ચીનને ભારતીય ક્ષેત્રમાંથી બહાર ફેંકશો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર ચીનને લઈને નિશાન સાધ્યું છે. રાહુલ ગાંધીએ વડાપ્રધાન મોદીને સવાલ કરતા કહ્યું છે કે દેશને જણાવો કે ભારતની જમીન પરથી ચીનને ક્યારે ભગાવશો. રાહુલ ગાંધીએ ટ્વીટ કરીને કહ્યું છે કે આદરણીય પ્રધાનમંત્રી, તમે 6 વાગ્યાના સંબોધનમાં કૃપા કરીને દેશને જણાવો કે તમે કઈ તારીખે ચીનને ભારતીય ક્ષેત્રમાંથી બહાર ફેંકશો, ધન્યવાદ. ઉલ્લેખનીય છે કે ભારત અને ચીન વચ્ચે છેલ્લા લગભગ 6 મહિનાથી તણાવ ચાલી રહ્યો છે. આ ઘર્ષણને ટાળવા માટે બંને દેશો વચ્ચે સૈન્ય સ્તર પર ઘણી બેઠકો થઈ ચૂકી છે. બંને દેશોની સરહદે મોટી સંખ્યામાં જવાનો તહેનાત છે. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. મધ્યપ્રદેશ વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપે હિન્દુત્વ કાર્ડ ફેંકવાનું શરૂ કર્યું છે. ખાસ કરીને મધ્યપ્રદેશ સરકારના પર્યટન મંત્રી ઉષા ઠાકુરે મદરેસાઓને આતંકની ફેક્ટરી ગણાવી છે. તત્કાલ ધોરણે મદરેસાઓ બંધ થાય તેવી માંગ પણ ઉઠી છે. મધ્યપ્રદેશની ચૂંટણીમાં ભાજપનું હિન્દુત્વ કાર્ડ, પર્યટન મંત્રી ઉષા ઠાકુરનો મદરેસા વિરોધ, મદરેસાને ગણાવ્યું આતંકની ફેક્ટરી. મધ્યપ્રદેશની વિધાનસભાની પેટા ચૂંટણીના પ્રચારમાં પણ ભાજપે હિન્દુ કાર્ડ ઉતારવાનું શરૂ કરી દીધું છે. મધ્યપ્રદેશના પર્યટન મંત્રી ઉષા ઠાકુરે આવો જ એક હિન્દુત્વ કાર્ડ ફેંક્યું છે. ઉષા ઠાકુરે મદરેસાઓને ટાર્ગેટ કરતા કહ્યું છે કે મદરેસાઓને આતંકવાદની ફેક્ટરી ગણાવતા મંત્રી ઉષા ઠાકુરે મદરેસાઓ બંધ કરવાની વાત કરી છે. તો આપ દેખીએ કે સારા કટ્ટરવાદ, સારે આતંકવાદી મદરસો મેં પલે ઓર બડે હૈ. જમ્મુ કશ્મીર કો આતંકવાદીઓ કી ફેક્ટરી બના કે રખ દિયા થા. તો એસે મદરસે જો રાષ્ટ્રવાદ સે, જો સમાજ કી મુખ્ય ધારા સે નહીં જોડ સકતે, ઉનકો હમે સમુચિત શિક્ષા કે સાથ જોડકર સમાજ કો સબકી પ્રગતિ કે લિયે એક સાથ આગે લે જાના. મદરેસા બંધ કરો ઉષા ઠાકુર, મદરેસામાં મધ્યાહન ભોજન બંધ કરો, મદરેસાના મૌલવીઓનું વેતન બંધ કરો. હિન્દુ મતદાતાઓને આકર્ષવા ઉષા ઠાકુરે કહ્યું કે આ સામે તો મદરેસાઓને બંધ કરીને બતાવ્યા છે. મદરેસાઓને કોઈ સરકારી સહાય મળવી જોઈએ નહીં. વકફ બોર્ડ પોતે પણ આર્થિક રીતે સક્ષમ સંસ્થા છે અને તે મદરેસાઓ ચલાવી શકે છે. મદરેસાઓમાં મધ્યાહન ભોજન યોજના પણ બંધ કરવી જોઈએ તથા મૌલવીઓને અપાતું વેતન પણ બંધ થવું જોઈએ. મદરસો મેં બેશક મધ્યાહન હોય તો મિલના ચાહીએ, ભોજન સબકે લિયે મિલના ચાહીએ, પર યે જો સંવિધાન કી અલગ પરિભાષા કરના, બચ્ચે બચ્ચે હોતે હૈ, વિદ્યાર્થી વિદ્યાર્થી હોતે હૈ, ઇસલિયે મેં તો કી ભાઈ સબકી સામૂહિક શિક્ષા હોની ચાહીએ. ઇમામ કો 5,000 ઓ મોઇઝિન કો 4,500 રૂપિયે પ્રતિમા દેંગે. મુજે એસા લગતા હૈ કે વક્ફ બોર્ડ દુનિયા કા સબસે મજબૂત આર્થિક દ્રષ્ટિ સે સંગઠન હૈ. વહા કોઈ વ્યવસ્થા કરની હૈ તો ઉન્હી કે માધ્યમ સે કી જા સકતી હૈ. મધ્યપ્રદેશમાં વિધાનસભાની પેટા ચૂંટણી માટે પ્રચંડ પ્રચાર શરૂ થયો છે. જો કે આ પ્રચારમાં સ્ટાર પ્રચારકો પોતપોતાની રીતે મતદારોને રિઝવવા મથી રહ્યા છે, જેમાં હિન્દુત્વ કાર્ડ સૌથી સોફ્ટ પ્લે કાર્ડ બની રહે છે. જોકે હિન્દુત્વના કાર્ડનો કેટલો નફો થાય છે તે ચૂંટણીના પરિણામ જ બતાવશે. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ.
સમાચારોનો પ્રવાહ આગળ પણ ચાલુ રહેશે, પરંતુ હાલ રોકાઈ એક નાનકડા વિરામ માટે. જમ્મુ કાશ્મીરના શોપિયામાં આજે સેના અને આતંકીઓ વચ્ચે થયેલા એક એન્કાઉન્ટરમાં બે આતંકીઓ ઠાર માર્યા ગયા છે. સેનાએ આતંકીઓ પાસેથી AK-47 સહિતના જંગી હથિયારો કબજે કર્યા છે. જમ્મુ કાશ્મીર શોપિયામાં વહેલી સવારે થયું અંધાધૂંધ ફાયરિંગ. સેના અને આતંકીઓ આવ્યા સામસામે, નાસી છૂટવાના ઈરાદે કર્યો નાપાક ફાયરિંગ. સેનાએ ઠાર માર્યા બે આતંકી, AK-47 સહિત જંગી હથિયારો કબજે. જમ્મુ કાશ્મીરના શોપિયામાં આજે વહેલી સવારે સેના સાથેની અથડામણમાં બે આતંકવાદી ઠાર મારવામાં આવ્યા છે. સેનાને બાતમી મળી હતી કે શોપિયાના મલહોરા વિસ્તારમાં આતંકવાદીઓ છુપાયા છે. બાતમી મળ્યા બાદ સેના દ્વારા મલહોરા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. જોકે આજ દરમિયાનમાં છુપાયેલા આતંકીઓએ સેના પર ગોળીબાર શરૂ કરી દીધો હતો, જેના જવાબમાં સેનાએ પણ વળતી ફાયરિંગ કરી હતી. સામસામાં ગોળીબાર ચાલુ હતા ત્યારે આતંકવાદીઓએ આ વિસ્તારમાંથી સરકી જવાના પ્રયાસો શરૂ કર્યા. જોકે સેનાના જવાનોએ આતંકીઓને ચારે તરફથી ઘેરી લીધા હતા અને લાંબા સમય સુધી બંને તરફથી ચાલેલા ગોળીબારમાં અંતે સેનાને સફળતા હાથ લાગી. સેનાએ આખરે બંને આતંકીઓને ઠાર માર્યા. સેનાના જવાનોએ આતંકીઓ પાસેથી AK-47 અને પિસ્તોલ સહિત નવા જંગી હથિયાર કબજે લીધા છે. આતંકીઓને ઠાર માર્યા બાદ સેનાએ સમગ્ર વિસ્તારને કોર્ડન કરી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને આ ઓપરેશન પાર પાડ્યું. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. પાકિસ્તાન જમ્મુ કાશ્મીરમાં આતંકીઓની પહોંચ સરળ બનાવવા PUK ખાતે મોબાઈલ ટાવર ઊભા કરવા ધમપછાડા કરી રહ્યા છે. સરહદ પર જો આ નાપાક મોબાઈલ ટાવર્સ ઊભા થઈ જશે તો આતંકીઓ જમ્મુ કાશ્મીર સુધી નેટવર્ક દોડાવી અશાંતિ અને અસુરક્ષા સરળતાથી ખેલાઈ શકશે. સરહદ પર ઊભા થઈ રહ્યા છે નાપાક મોબાઈલ ટાવર. ગિલગિટ બલિસ્તાનમાં નાપાક મોબાઈલ ટાવર્સ PUK અને જમ્મુ કાશ્મીર સુધી આતંકી નેટવર્ક પહોંચાડવાનું ષડયંત્ર. LOC નજીક ટાવર બનાવીને કાશ્મીરમાં નેટવર્ક પહોંચાડવાના પાકિસ્તાનના કાવતરાનો પર્દાફાશ થયો છે. ગિલગિટ બલિસ્તાનમાં મોબાઈલ ટાવર બનાવીને પાકિસ્તાન સરકાર કાશ્મીરમાં નેટવર્ક પહોંચાડવા માંગે છે. તેનાથી પાકિસ્તાનના આતંકવાદીઓને મદદ મળશે. કાશ્મીરમાં કાર્યરત ભાંગફોડિયા તત્વો પાકિસ્તાનના નેટવર્કનો ઉપયોગ કરી શકે તે માટે પાકિસ્તાની સરકાર સરહદી વિસ્તારોમાં ટાવર્સ બનાવીને તેના સિગ્નલની ફ્રીક્વન્સી ભારતની સરહદે પહોંચાડવાની ફિરાકમાં છે. કાશ્મીરની ઘાટીમાં આતંકનું નેટવર્ક પ્રસરાવવા સક્રિય છે પાકિસ્તાન. પૂરી નહીં થાય પાકિસ્તાનની મેલી મુરાદ. સેના આતંકીઓની કરશે મોરચેબંધી. આતંકી મેસેજોને અટકાવવા સરકાર લાદશે નેટબંધી. હિન્દુસ્તાન અજમાવશે લો ફ્રીક્વન્સી. આતંકી નેટવર્ક જામ કરશે સરકાર. કાશ્મીર ઘાટીમાં આતંકવાદીઓ અંદરોઅંદર સંપર્ક ન કરી શકે અને સોશિયલ મીડિયાના માધ્યમથી ફેક માહિતી ન ફેલાવી શકે તે માટે ભારત નેટબંધીનો તરીકો અજમાવતું આવ્યું છે. જે વિસ્તારોમાં આતંકવાદી પ્રવૃત્તિ વધારે હોય છે ત્યાં નેટ બંધી કરવાનો વ્યૂહ કાશ્મીરનું સુરક્ષા તંત્ર અજમાવે છે. 370 કલમ હટાવ્યા પછી પણ ભારતે ઘણો વખત નેટવર્ક બંધ રાખીને આતંકવાદી પ્રવૃત્તિને અંકુશમાં રાખી હતી. પાકિસ્તાનના આ ષડયંત્ર સામે ભારત નેટવર્કની ફ્રીક્વન્સી લો કરવાની કે નેટવર્ક જામ કરવાની નવી વ્યૂહરચના અજમાવશે. ભારતના સુરક્ષા અધિકારીઓએ એ દિશામાં કામગીરી શરૂ કરી છે. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ.
વારંવાર યુદ્ધની ચીમકી આપતા ચીને ભારતને કરારો જવાબ આપવાનો નિર્ધાર કરી લીધો છે. ચીનના દુશ્મન તાઇવાન સાથે ભારતે મજબૂત વેપાર કરવા તૈયારીઓ બતાવી છે. માફિયા ચીનથી દુઃખી છે ભારત અને તાઇવાન. બે સમદુખ્યા વચ્ચે મજબૂત બની મૈત્રી. ચીનની દાદાગીરીને ભારતનો કરારો જવાબ. ભારત તાઇવાન સાથે કરશે ટ્રેડ ડીલ. ચીનની દાદાગીરીથી ભારત અને તાઇવાન બંને દેશ દુઃખી છે અને તેના કારણે બંને દેશો વચ્ચે નિકટતા વધી રહી છે. ચીન સાથે વધતા જતા તણાવની વચ્ચે આગામી દિવસોમાં ભારત અને તાઇવાન વચ્ચે વેપાર શરૂ કરવા માટે વાતચીત થાય તેવી શક્યતા છે. તાઇવાન તો વર્ષોથી ભારત સાથે વેપાર સંબંધો બાંધવા આતુર છે, પણ ભારત સરકાર આ મુદ્દાને ટાળતી રહી હતી. ભારત તાઇવાન સાથે વેપાર સંબંધ સ્થાપીને ચીનની નારાજગી વહોરી લેવા માટે તૈયાર ન હતું. જોકે હવે ચીન ભારત અને તાઇવાન એમ બંને દેશો સાથે રીતસરની દાદાગીરી પર ઉતરીને છાશવારે ધમકીઓ આપી રહ્યું છે. ત્યારે સરકારમાં એક વર્ગ એવો છે જે હવે તાઇવાન સાથે ટ્રેડ ડીલ કરવાના પક્ષમાં છે. સરકારી સૂત્રોનું માનીએ તો તાઇવાન સાથે વેપાર શરૂ કરવાના કારણે ભારતને ટેકનોલોજી અને ઇલેક્ટ્રોનિક્સમાં વધારે રોકાણ આકર્ષવામાં મદદ મળશે. જોકે હજુ સુધી નક્કી થયું નથી કે વાતચીત કરવા અંગે અંતિમ નિર્ણય ક્યારે લેવામાં આવશે. આ મહિને જ ભારત સરકારે દેશમાં સ્માર્ટફોન બનાવવા માટે સંખ્યાબંધ કંપનીઓને મંજૂરી આપી છે, જેમાં તાઇવાનના ફોક્સકોન ગ્રુપનો પણ સમાવેશ થાય છે. જો ભારત સાથે તે વેપાર સંબંધો શરૂ કરી શકશે તો તેની મોટી જીત હશે, કારણ કે મોટાભાગના દેશો સાથે ટ્રેડ ડીલ કરવામાં તાઇવાનને ચીનના કારણે સંઘર્ષ કરવો પડ્યો છે. ભારતે પણ તાઇવાનને ઔપચારિક માન્યતા આપી નથી. જોકે કોઈપણ પ્રકારની સત્તાવાર ટ્રેડ ડીલ વગર પણ બંને દેશો વચ્ચેનો વેપાર 2019માં 7.2 અબજ ડોલર રહ્યો હતો. ત્યારે હવે ભારત અને તાઇવાન વચ્ચે ટ્રેડ ડીલ થશે તો ચીનના પેટમાં જરૂરથી તેલ રેડાશે. પરંતુ ભારતે હવે એવી કોઈ પણ પરવાહ કર્યા વિના તાઇવાન સાથે હાથ મિલાવવાના તમામ પ્રયાસો હાથ ધર્યા છે. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. યુદ્ધખોર ચીન તાઇવાનને યુદ્ધની પડકાર આપી રહ્યો છે, ત્યારે તાઇવાનને પણ ચીનની ધમકીઓને મચક ન આપતા યુદ્ધની તૈયારીઓ શરૂ કરી દીધી છે. તાઇવાને આર્મી ડ્રીલ કરીને ચીનને ટક્કર આપવા સૈન્ય સજ્જતાનું પરીક્ષણ કરાવ્યું છે. યુદ્ધખોર ચીનની ધમકીથી લાલ ઘૂમ તાઇવાન. યુદ્ધ માટે તાઇવાને કસી કમર. નાની પરંતુ શક્તિશાળી તાઇવાની એર ડિફેન્સ તૈયાર. F-16 અને મિરાજ 2000 સજ્જ. દુશ્મનના લડાકુ વિમાનો તોડી પાડવાનો કર્યો અભ્યાસ. 35 mm એન્ટી એરક્રાફ્ટ ગન પર અજમાવ્યો હાથ. દુનિયાભરમાં દાદાગીરી કરી રહેલું ચીન હવે તાઇવાન સામે યુદ્ધ છેડવાની તૈયારીઓ કરી રહ્યું છે. ત્યારે આ ટચુકડા ટાપુ દેશ તાઇવાને પણ યુદ્ધ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ચીનને વળતો જવાબ આપવા માટે તાઇવાનની નાની પરંતુ શક્તિશાળી વાયુસેનાએ યુદ્ધાભ્યાસ કરીને દુનિયાને પોતાની તાકાત દેખાડી છે. આ દરમિયાન તાઇવાનની એર ડિફેન્સ સિસ્ટમની પણ ચકાસણી કરવામાં આવી છે. તાઇવાનની 35 mm એન્ટી એરક્રાફ્ટ ગને પોતાની ક્ષમતાનું પ્રદર્શન કરીને દુશ્મનના લડાકુ વિમાનોને તોડી પાડવા માટે સજ્જ હોવાનો પુરાવો આપ્યો છે. તાઇવાનની વાયુસેનાના F-16 અને મિરાજ 2000 વિમાનોએ આ યુદ્ધાભ્યાસમાં ભાગ લીધો હતો. આ દરમિયાન તાઇવાનની રડાર સિસ્ટમે આકાશમાં ચાંપતી નજર રાખી હતી. તાઇવાનના તોપખાનાએ પણ યુદ્ધાભ્યાસમાં ભાગ લીધો હતો અને રાતના સમયે પણ તોપના ગોળા દાગવાની ક્ષમતાનું પ્રદર્શન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ચીને તાઇવાન સાથે જોડાયેલી સીમા પર સૈનિકોની સંખ્યા વધારી દીધી છે. અહીંયા રશિયા પાસેથી તાજેતરમાં જ ખરીદાયેલી S-400 એર ડિફેન્સ સિસ્ટમને પણ ચાઇનાએ તૈનાત કરી દીધી છે.
જેનું શક્તિશાળી રડાર 600 કિલોમીટર દૂરથી તાઇવાનના વિમાનો કે મિસાઇલ અથવા ડ્રોનની ભાળ મેળવી શકે છે. સાથે સાથે 2500 કિલોમીટર દૂર સુધી માર કરતી ડોંગ ફેંગ 17 પ્રકારની મિસાઇલ પણ ચીને તૈયાર કરી છે. જોકે નાના એવા દેશ તાઇવાને પણ હવે યુદ્ધખોર ચીનને વળતો જવાબ આપવા કમર કસી છે અને યુદ્ધ માટેની તૈયારીઓ પૂરજોશમાં આરંભી દીધી છે. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. મંતવ્ય લાઈવમાં અત્યારે બસ આટલું જ, અને આગળ નિહાળો ઐશ્વર્યા મજમુદાર સાથે વર્ચ્યુઅલ ગરબા મંતવ્ય ન્યૂઝ પર રાત્રે 10 કલાકે.